Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Jai Radha Madhava, Kunj Bihari. Jai Gopijan Vallabha, Girivardhari. Gopijan Vallabha, Girivardhari. आवाज बताओ। हरे कृष्णा सर्वेने. हरे कृष्णा. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ક્ષમા ચાહું છું, આજે લેટ થયું, મને જોઈન થયું. તો સૌ પ્રથમ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં આપણે વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણમાં વંદન કરીએ. શિલા પ્રભુપાદજીને વંદન કરીએ. પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, નામનિષ્ઠદાસ પ્રભુજી, ધર્મેશ પ્રભુજી અને જેટલા પણ ટીચર્સ એન્ડ વોલન્ટિયર્સ અહીંયા અવિરત નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે, બધાને વંદન કરીએ. મંગલાચરણથી આપણે આજના સેશનની શરૂઆત કરીએ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनों सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम હરે રામ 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 હરે હરે. हरे कृष्ण सर्वेने. તમારો શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના વતીથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ આભાર ફોર જોઈનિંગ. તો આજનો સેશન આપણે વાત થઈ હતી કાલે કે એક મોડ્યુલ આપણું જે છે તો કર્મયોગ ઉપર પહેલા જે 6 અધ્યાય છે એ કર્મયોગના ઉપર છે ભગવદ ગીતાના, એ થઈ ગયા છે. અને આજથી એટલે કે 7મા અધ્યાયથી આપણે શરૂઆત કરી રહ્યા છે, જે બીજો હતો ભક્તિ યોગ ઉપર. સૌથી ઇમ્પોર્ટન્ટ છે, આપણે વાત થઈ હતી. તો 7મા અધ્યાયથી લઈને 12મા અધ્યાય સુધીના જે 6 અધ્યાય છે ભક્તિ, અને પછીના આવે છે જ્ઞાન યોગ છે. તો વચમાં નાખેલું છે ભક્તિ યોગ, કાલે પણ આપણે એના પર ચર્ચા કરી હતી. તો હું તમને ફરીથી પૂછવા ઈચ્છું છું કે શું કામ ભક્તિ યોગ જે આખી ભગવદ ગીતાનો સાર છે એને શું કામ વચમાં મૂકેલો છે? એમાં શું કામ આપી ન દીધું ભગવાને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બાપુજી, મેઘાજી, તમને બધાને શું લાગે છે? નિર્મલાજી, અનિતા મહેતાજી, તારું નામ બોલા ને. ખબર નથી. વૈભવી. ઓકે, કઈ વાંધો નથી, ઠીક છે. તો યોગ આપણે જોઈ હતો. એક હીરા ટાઈપ છે આપણી ભક્તિ યોગ માટે. જી જી પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા જી બોલો, તમે આન્સર આપ્યો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કર્મ અને જ્ઞાન યોગ વચ્ચે હીરા ટાઈપ નો છે, અનમોલ છે ભક્તિ યોગ.
એટલા માટે એને વચ્ચે રાખેલું છે. ખૂબ સરસ. યસ, તો આપણે કાલે પણ ચર્ચા કરી હતી કે આ જે જ્ઞાન છે એ કેવું છે, તો મોતી હોય એ ક્યાં હોય છે? જે સીપ છે એના વચમાં હોય છે ને. સેમ વે આજે આપણો ભક્તિ યોગનું જે જ્ઞાન છે કેવું છે? સેન્ડવિચના વચમાં શું હોય છે? ક્રીમ જે છે એ સેન્ડવિચના વચમાં હોય છે ને બધું. જો ચીઝ હોય અથવા તો ક્રીમ હોય, ઉપર બેઠ છે નીચે બેઠ છે ને વચમાં ક્રીમ હોય છે. અને સેમ વે જે ભક્તિ છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પણ પ્રિશિયસ વસ્તુ હોય એને આપણે ક્યાં મૂકીએ છીએ? આમ સંભાળીને વચમાં રાખતા હોઈએ છીએ ને સાચવીને. તો એવી જ રીતે આજે ભગવદ્ ગીતાનો સૌથી જે સાર વાળો જે ભાગ છે એ છે ભક્તિ યોગ. તો એને આમ વચમાં સાચવીને રાખેલું છે. રાજાની આપણે વાત કરી હતી કાલે કે રાજા હોય તો ક્યાં ચાલે? જો આગળ ચાલે તો એને ઘાયલ થવાનું સૌથી પ્રથમ અથવા તો જાનહાનિ થવાની વધારે ભીતિ હોય છે, વધારે ભય હોય છે. અને જો પાછળ ચાલે તો શું કે બધા આ તો ડરપોક છે. તો આવી રીતે રાજા હોય એ સેન્ટરમાં ચાલતો હોય, તો આ જે ભક્તિ યોગ છે તો આ સેન્ટરમાં આપણા માટે મૂકેલું છે. હરે કૃષ્ણ. પ્રભુજી, મેં તમને co-host બનાવ્યા છે. ઓકે, કઈ વાંધો નથી. આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું. અધ્યાય 7 ની ઝાંકી તમારી સમક્ષ છે. તો 5 ભાગોમાં વિભક્ત છે. કૃષ્ણ વિશેના જ્ઞાનનો મહિમા. શું કામ આ જ્ઞાન લેવું જોઈએ કૃષ્ણ વિશે એ આપણે જાણીશું. પછી ભગવાન કૃષ્ણની શક્તિઓનું જ્ઞાન કે ભગવાન કૃષ્ણની શક્તિઓ કઈ કઈ છે એના વિશે ભગવાન જણાવવાના છે. પછી ભગવાન કૃષ્ણની શરણાગતિનો મહિમા શું છે એ આપણે જાણીશું. દેવી દેવતાની પૂજા અને અવ્યક્તવાદ વિશે પણ ચર્ચા કરીશું. અને ભ્રમણાથી લઈને ભક્તિ સુધીનું જ્ઞાન છે ભગવાન આ અધ્યાયમાં આપણને આપે છે. તો શરૂઆત કરીએ 7મા અધ્યાયનું પહેલો શ્લોક. શ્રી ભગવાન વાચ મય્યાસક્ત મનઃ પાર્થ યોગમ યુંજન મદાશ્રય અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ. શું કહી રહ્યા છે કે તચ્છૃણુ, શૃણુ એટલે કે સાંભળવા વિશે કહી રહ્યા છે અર્જુનજીને. સાંભળવાનું ખૂબ જ મહત્વ છે, શ્રવણમનું ખૂબ જ મહત્વ છે. આપણે પણ જયારે નવદા ભક્તિ જોઈ, શાસ્ત્રોમાં વર્ણન છે, તો સૌથી ઇમ્પોર્ટન્ટ પહેલું જ પગથિયું કયું હતું? તો શ્રવણમ. તો શ્રવણમ વિશે શાસ્ત્રોમાં ઘણી જગ્યાએ બતાવેલું છે કે શ્રવણમથી કેટલો ફાયદો થાય છે. અહીંયા ભગવાન પણ કહી રહ્યા છે કે ધ્યાનથી સાંભળ. બીજો છે કે અસંશયમ. તો આ સંશય જો આપણામાં હોય તો પછી શું કરે? આ જો સંશય આપણા મનમાં ઉદ્ભવે તો શું કરે સંશય? હરે કૃષ્ણ. કોનો નાશ કરે? બુદ્ધિનો. બુદ્ધિનો. ઓકે, હજી કોઈ કઈ એડ કરવા માંગે છે? જ્ઞાન. જ્ઞાનનો. અચ્છા, ઓકે, ખૂબ ખૂબ આભાર આન્સર આપવા બદલ. તો આપણે જોઈશું કે સંશય જો હોય તો એ આપણી શ્રદ્ધાનો નાશ કરે છે. તો શ્રદ્ધા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે જયારે આપણે હજી નવદા ભક્તિના પગથિયા જોયા હતા, તો શ્રદ્ધા જો હોય તો જ આગળની જે સ્ટેપ્સ છે આપણે જોયું હતું ને. ભક્તિ રસામૃત સિંધુનો એક શ્લોક હતો, તો જેમાં પહોંચવાનું તો છે પ્રેમ ભક્તિ સુધી, પરંતુ એની શરૂઆત ક્યાંથી થાય છે? શ્રદ્ધાથી. શ્રદ્ધા જો તમારામાં હોય તો શું થાય? સાધુ સંગ થાય છે. સાધુ સંગ થાય તો કીર્તનમ થાય છે, ભગવાનના નામનું જપ થાય છે. પછી તો આપણે વાત થઈ કે 4થા નંબરનું આવે છે અનર્થ નિવૃત્તિ. તો આપણે બધા જો ભગવાનના નામનું જપ કરતા હોઈએ તો આપણે અનર્થ નિવૃત્તિના સ્ટેજ ઉપર હમણાં બધા છીએ. તો આવી રીતે જો સંશય મનમાં છે તો એ આપણી શ્રદ્ધાનો જ નાશ કરી નાખે છે. અને આજકાલ કેવી છે આપણી આ જે મોડર્ન એજ્યુકેશન પદ્ધતિ છે એ આપણી શ્રદ્ધાને જ ખતમ કરી નાખે છે. શું શીખવામાં આવે છે અહીંયા બાળકોને? કે ક્યાંથી આવ્યા છે આપણે બધા? તો વાંદરામાંથી. બધા માનવો છે એ વાંદરામાંથી આવ્યા છે. તો પછી આપણે પૂછવાનું કે હવે શું કામ કોઈ વાંદરાને અમે નથી જોઈ શકતા? આજે ઉત્ક્રાંતિવાદ, ડાર્વિનનું ઉત્ક્રાંતિવાદ તરીકે પ્રખ્યાત છે. તો શું કામ ભાઈ ઇવોલ્યુશન થઈ રહ્યું છે જો વાંદરાથી કહીને મનુષ્ય સુધીનો? તો હમણાં કોઈ વાંદરાને નથી જોઈ શકતા કે એની પૂંછ છે ઓછી ઓછી થઈ રહી છે, અથવા તો માનવ જેવા એના ફીચર્સ બની રહ્યા છે? શું કામ નથી જોવામાં આવતું? બીજો તો શું શીખવવામાં આવે છે કે આ દુનિયાનું સર્જન કેવી રીતે થયું છે? તો કે બિગ બેંગ થિયરી શીખવવામાં આવે છે આપણને, કે મોટો એવો ધમાકો થયો અને આખા પૃથ્વીનું સર્જન થયું.
હવે આપણે પૂછવાનું કે ધમાકો થાય તો હવે નાના નાના બાળકોને પણ ખબર છે કે ધમાકો થાય તો શું થાય, સર્જન થાય કે વિનાશ થાય? વિનાશ જ થાય ને. જો આપણે કહીએ કે હા કે મોટી લેબોરેટરી તમને બનાવી છે, સાયન્ટિસ્ટ લોકો આવા બધા આપણને આપતા હોય છે, તો સાયન્ટિસ્ટ લોકોને કહેવાનું કે તમને મોટી લેબોરેટરી બનાવવાની છે, તો તમે એક કામ કરો, ત્યાં જઈને ધમાકો કરી દો મોટો. તો શું થશે? બની જશે તમારી લેબોરેટરી? નહીં બને. તો ધમાકાથી પૃષ્ટિનું જે પૃથ્વી છે એનું સર્જન થતું નથી. તો આવું બધું આપણને શીખવવામાં આવ્યું છે. તો આ એજ્યુકેશન પદ્ધતિથી શું થયું છે? તો સંશય મનમાં નિર્માણ થયું છે, અને આપણી જે શ્રદ્ધા છે તો આપણા બાળકોમાં શ્રદ્ધા જ રહી નથી. આ શ્રદ્ધાનો નાશ કરવામાં આવ્યો છે. આપણે જોઈશું ભગવાન શું કહી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈને જાણી શકીશ. હવે અહીંયા પૃથા પુત્ર કહીને બોલાવી રહ્યા છે. તો પૃથા પુત્ર એટલે કે પાર્થ. પાર્થ નો અર્થ થયો પૃથા પુત્ર. શું કામ પાર્થ કહીને બોલાવે છે? હરે કૃષ્ણ. કોના પુત્ર છે અર્જુનજી? અર્જુનજીની માતા કોણ છે? कौन पे पुत्र? कुंती माता. કુંતી માતાનું હજુ એક નામ છે પૃથા. તો પૃથા પુત્ર એટલે પાર્થ કહીને બોલાવી રહ્યા છે. હવે યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, અને શું કામ અહીંયા પૃથાને યાદ કરી રહ્યા છે અથવા તો કુંતી મહારાણીને યાદ કરી રહ્યા છે? કારણ કે ભગવાનના એ ભક્ત છે. તો ભગવાન છે એ ક્યારે પણ પોતાના ભક્તને ગ્લોરીફાય કરવું, એમને યાદ કરવું ભગવાનને ખૂબ ગમે છે. તો યુદ્ધ જેવી પરિસ્થિતિમાં પણ ભગવાન પોતાના ભક્તને યાદ કરે છે, એટલા માટે પૃથા કહીને બોલાવે છે. અને કુંતી મહારાણી પણ કેવા ભક્ત છે ભગવાનના. હમણાં જ શ્રીમદ ભાગવતમનો જે વર્ગ ચાલે છે આપણો રોજ સવારે ગુજરાતીનો, તો એમાં હમણાં જ કુંતી મહારાણીની પ્રાર્થનાઓ છે એ કમ્પ્લીટ થઈ છે. તો કુંતી મહારાણી કેટલી સુંદર સુંદર સ્તુતિઓ ભગવાનની કરે છે. શું કહે છે? કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપ કુમારાય ગોવિંદાય નમો નમઃ. આવી સુંદર સુંદર સ્તુતિઓ કુંતી મહારાણી ભગવાનની કરે છે. અને શું કહે છે કે મને ભગવાન જયારે યુદ્ધ પતી જાય છે કુરુક્ષેત્રનું અને પાછા જવા માટે નીકળી જાય છે દ્વારિકા, તો શું કહે છે કે ભગવાન જયારે જયારે વિપદાઓ આવે છે ત્યારે ત્યારે તમારો સાથ મળે છે. તો જો વિપદાઓમાં તમારો સાથ મળે અને સારા દિવસો આવે તો તમારાથી દૂરી થાય અમને, તો પછી મને ફરીથી બધી વિપત્તિઓ પાછી આપી દો. એવી રીતે ભગવાનને પ્રાર્થના કરે છે. તો ભગવાનની અનન્ય ભક્ત છે. તો એટલા માટે ભગવાન પણ પોતાના ભક્તની યાદ કરે છે. તો શું જણાવી રહ્યા છે આગળ? હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. તો ઇન્દ્રિય ગમ્ય એટલે કે જે પ્રેક્ટિકલ નોલેજ છે તો એ પણ ભગવાન આપવાના છે, અને દિવ્ય જ્ઞાન પણ ફરીથી આપવાના છે. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહેશે નહીં. હવે જો આપણે મોડર્ન એજ્યુકેશનની વાત કરીએ તો એવી કોઈ ડિગ્રી છે કે આપણે પ્રાપ્ત કરી લીધી તો એવું કહી શકીએ કે હવે જાણવા જેવું કાંઈ જ બાકી નથી, બધું જ્ઞાન તમને આવી ગયું છે. જો કોઈ એક પર્ટિક્યુલર સબ્જેક્ટમાં પીએચડી કરી તો કેટલું જ્ઞાન છે? એક જ સબ્જેક્ટનું એટલું જ જ્ઞાન હોય છે જેના ઉપર રિસર્ચ કર્યું છે. એવું નથી ને કે બધું જ જ્ઞાન એમાં આવી ગયું. પરંતુ આ જ્ઞાન કેવું છે? આ જે જ્ઞાન છે એ દિવ્ય છે. એ જાણ્યા પછી ભગવાન કહી રહ્યા છે કે બાકી કંઈ પણ હજી જાણવાની જરૂરત બાકી રહેતી નથી. તો આપણને બધાને પ્રશ્ન થઈ શકે કે શું કામ ઘણા બધા લોકો છે એ કૃષ્ણ ભાવનામૃત ધારણ નથી કરી શકતા? તમને શું લાગે છે શું કામ નથી કરી શકતા? હવે આપણી ફર્સ્ટ ડે માં તમે જોયું હતું ને ક્લાસની સ્ટ્રેન્થ કેટલી છે, અને જો આજે રવિવાર છે તો રવિવારે આપણી પાસે 13 જણા જોઈન થયા છે. તો પહેલો અધ્યાય, બીજો અધ્યાય અને ત્રીજા અધ્યાય સુધી મેક્સિમમ લોકો આવે છે, અને પછી બધા ઓછા થઈ જાય છે. અથવા તો રજીસ્ટ્રેશન કેટલા બધા લોકો કરે છે તો પણ ક્લાસમાં કેટલા ઓછા લોકો આવતા હોય. અને આપણે આખા ગુજરાતની આપણે જો લોક સંખ્યા જોઈએ તો કેટલું છે, કેટલી પોપ્યુલેશન છે, અને એમાંથી કેટલા પરસેન્ટ લોકો જે છે રજીસ્ટ્રેશન કરાવે છે અથવા તો ક્લાસ માટે રેગ્યુલર આવે છે? શું કામ આટલા ઓછા લોકો જ આવે છે? તમને બધાને શું લાગે છે શું કામ નથી આવી શકતા કૃષ્ણ ભાવનામૃતમાં? હરે કૃષ્ણ. શ્રદ્ધા ઓછી હોય છે એટલે. ઓકે, બીજું?
હજી કયા કારણ છે? ભગવાનની કૃપા હોય તો જ થાય. બરાબર છે. હજી તમને બધાને શું લાગે છે? તમે તમારા મત છે એ અહીંયા વ્યક્ત કરી શકો છો. મેં પહેલા પણ તમને કીધું હતું ને કે આવું કઈ નથી કે આ સાચો આન્સર આ જ છે અથવા તો આ રોંગ આન્સર છે. અહીંયા આપણે બધા સાથે મળીને ભગવદ ગીતાની ચર્ચા કરવા માટે એકત્રિત થયા છીએ. તો ઓકે, આપણે જોઈશું કે ભગવાન શું કહી રહ્યા છે, કે શું કામ બધા લોકો નથી આવતા. તો મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિત યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિન્મામ વેતિ તત્વતઃ. શું કહી રહ્યા છે ભગવાન? કે હજારો મનુષ્યમાંથી કોઈ એક જ છે જે સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. કયું પિક્ચર છે? સાઈડમાં એક આપેલું છે. કઈ ઘટના થઈ રહી છે અહીંયા? મેરેથોન દોડ. મેરેથોન રેસ અહીંયા થઈ રહી છે. તો મેરેથોનમાં કેટલા લોકો પાર્ટિસિપેટ કરતા હોય છે? કેટલા લોકો હોય છે પાર્ટિસિપેટ કરે? હજારો લોકો. હજારો લોકો છે જે પાર્ટિસિપેટ કરતા હોય છે, પરંતુ એમાંથી કેટલા લોકો છે જે વાસ્તવમાં મેડલ પ્રાપ્ત કરવા માટે પાર્ટિસિપેટ કરતા હોય, અથવા તો આખો વર્ષ છે એના માટે પ્રયત્ન કરે કે મને મેડલ પ્રાપ્ત કરવું છે, મને વિજેતા થવું છે, એટલા માટે પ્રયત્ન કરનારા લોકો કેટલા હોય છે? કેટલા % હોય આવા લોકો જે છે? બહુ થોડા. યસ, એક્ઝેક્ટલી. બહુ રેર એવા લોકો છે જે વાસ્તવમાં મેડલ માટે પાર્ટિસિપેટ કર્યા કરે છે. બાકી તો આમ જ ઘણા લોકો છે તો ફક્ત સેલ્ફી ખીચાવવા માટે અથવા તો પોતાની જે છે કે કઈ ચેન્જ કરવા માટે, મનોરંજન માટે પાર્ટિસિપેટ કરતા હોય છે, જનરલી જે મેક્સિમમ લોકો છે. પરંતુ ઘણા ઓછા લોકો છે જે મેડલ પ્રાપ્ત કરવા માટે એમાં પાર્ટિસિપેટ કરે. તો સેમ વે ભગવાન કહે છે કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક જ છે જે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે, અને એમાંથી પણ કોઈ ભાગ્ય જેવું હોય જે ભગવાનને વાસ્તવમાં જાણી શકે છે. આપણને એમ થાય ને કે શું કામ અમે જ આવીએ, સન્ડે નો દિવસ છે, ઉત્તરાયણ નો દિવસ છે, તો પણ તમે બધા છો મારી સાથે અહીંયા જોડાયેલા છો. પરંતુ બાકી લોકો શું કરતા હોય? બધા કેટલી મજા કરી રહ્યા છે. આપણને એમ થાય ને અમે જ ભગવદ ગીતાનું જ્ઞાન લઈએ છીએ, બીજા બધા લોકો તો જોઈએ તો મૂવી જોઈ છે અથવા તો ક્યાંય ફરવા જાય, અને અમે શું કરીએ છીએ? તો અહીંયા ભગવદ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છે. ટીવી નથી જોઈ રહ્યા, મોબાઈલ નથી યુઝ કરી રહ્યા. એટલે કે આ ક્લાસ છે આ મોબાઈલ ની મારફતે થઈ રહ્યા છે આપણા, પરંતુ ઘણી બધી વસ્તુઓ છે ને ઇન્ટરનેટમાં જોવા માટે. અને આપણે શું કરી રહ્યા છીએ? તો ભગવાન વિશેનું જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે. શું કામ? કારણ કે ભગવાન પોતે જણાવે છે કે હજારો મનુષ્ય કોઈ એક જ હોય જે ભગવાનને જાણવા માટે વાસ્તવમાં પ્રયત્ન કરી શકે છે. તો 8 તત્વોના નામ જણાવો. આપણું જે શરીર છે એ 8 તત્વોથી બનેલો છે. એમાંથી આવે છે પંચ મહાભૂત, અને બીજા 3 આવે છે એ સૂક્ષ્મ તત્વો હોય છે. કયા કયા છે? પૃથ્વી, જળ, આકાશ, વાયુ, અગ્નિ, મન, બુદ્ધિ અને અહંકાર. ધન્યવાદ પ્રભુજી. તો 5 પંચમહાભૂત વિશે તો બધાને જાણ છે કે જેમ પ્રભુજી હમણાં જણાવ્યું છે, પૃથ્વી, આકાશ, જળ, અગ્નિ અને વાયુ. અને બીજા 3 છે એ આપણી જે ગ્રોસ બોડી હોય છે ને, જે આપણું સ્થૂળ શરીર કહેવામાં આવે છે, એ બનેલું હોય છે આ પંચમહાભૂતોથી. અને એક હજી આપણી સાથે સૂક્ષ્મ શરીર પણ હોય છે જે મન, બુદ્ધિ અને અહંકારથી બનેલું છે. જ્યારે આપણે અહીંયા પૃથ્વી લોક ઉપર શરીરનો ત્યાગ કરીને આત્મા જ્યારે નીકળે છે ત્યારે શું થાય છે? તો આત્માની સાથે એ સૂક્ષ્મ શરીર પણ જાય છે, એ પણ કેરી ફોરવર્ડ થાય છે. એટલા માટે આપણે કહેતા હોઈએ છીએ ને કે ભક્તિ, 6ઠ્ઠા અધ્યાયમાં આપણે જોયું કે ભક્તિ છે એ કેવી છે? તો કેરી ફોરવર્ડ થાય છે. તો ક્યાં કેરી ફોરવર્ડ થાય? તો આપણે જે સૂક્ષ્મ શરીર છે એની સાથે કેરી ફોરવર્ડ થાય છે. 30% તમારી ભક્તિ અધૂરી રહી ગઈ તો ભગવાને જણાવ્યું છે ને 31% શરૂઆત થશે. ત્યારે પણ ભક્તિ માર્ગ ઉપર વિનાશ થતો નથી. તો આવી જ રીતે અહીંયા ભગવાન જણાવી રહ્યા છે પોતાના શક્તિ વિશે. ભૂમિરાપો નલો વાયુ ખ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ અમ્મે ભિન્ના પ્રકૃતિરષ્ટધા. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. તો ભગવાન પોતાની શક્તિઓ વિશે જણાવી રહ્યા છે. તો આ ભૌતિક શક્તિ છે જેનાથી આપણું આ જે શરીર છે, સૂક્ષ્મ અને સ્થૂળ શરીર, ક્રોસ બોડી અને શટલ બોડી, આ બંને બનેલા હોય છે.
પછી તો આગળ શું જણાવી રહ્યા છે, જેને અપરાશક્તિ તરીકે પણ કહેવામાં આવે છે. એટલે કે આ જે ભૌતિક પ્રકૃતિ વાળી શક્તિ છે એ ભગવાનની અપરાશક્તિ હોય છે. અને આગળ શું જણાવી રહ્યા છે કે વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત આ જે ભૌતિક શક્તિ છે ને ભગવાનની, જેને અપરાશક્તિ કહેવાય છે, તો આ કેવી છે? તો નિકૃષ્ટ શક્તિ છે. અને એ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ કરે છે. તો આ થઈ ગઈ પ્રકૃતિ. પ્રકૃતિ થઈ ગઈ ભગવાનની અપરાશક્તિ એટલે કે નિકૃષ્ટ શક્તિ છે. અને બીજી એક ચડિયાતી શક્તિ વિશે ભગવાન જણાવે છે. કઈ છે ચડિયાતી શક્તિ? તો બધા જીવ માત્ર, જે આપણે બધા છીએ ને, આપણે બધા એટલે કેવળ મનુષ્યો નહીં, 84 લાખ યોનિઓમાં જેટલા પણ પ્રાણીઓ છે, સૂક્ષ્મથી લઈને વિશાળ જે પ્રાણીઓ છે, બધા સુધી બધા જ જીવ માત્ર છે એ ભગવાનની શક્તિ છે. કઈ શક્તિ છે? ચડિયાતી શક્તિ અથવા તો પરાશક્તિ, જેને ભગવાન કહી રહ્યા છે, પરાશક્તિ કહેવાય છે. તો પરાશક્તિ શું કરે? એટલે કે જીવો શું કર્યા કરે? તો પ્રકૃતિ જે છે, પ્રકૃતિ સાથે એ સતત એમનો સંઘર્ષ ચાલ્યા કરે છે. પ્રકૃતિના ગુણોના અંડરમાં આવે, પ્રકૃતિ સાથે સંઘર્ષ કરે અને પ્રકૃતિના જે સંસાધનો છે એનો ઉપયોગ કરતા હોય છે. તો આવી રીતના પરાશક્તિ અને અપરાશક્તિ. પરાશક્તિ એટલે જીવો, આપણે બધા, અને અપરાશક્તિ એટલે કે ભૌતિક પ્રકૃતિ. સર્વ સર્જાયેલા જીવનનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. જેટલો કાંઈ પણ આપણને દૃષ્ટિગોચર થઈ રહ્યું છે, આપણે જોઈ શકીએ છીએ, એ બધી જ વસ્તુઓ એ બે શક્તિની અંદર આવે છે. કાં તો પરાશક્તિ છે ભગવાનની, કાં અપરાશક્તિ છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને છે. જે કંઈ પણ છે આ ભૌતિક જગતનો લઈ લો અથવા આખો ભૌતિક જગત ભગવાનનો છે. હા, ભગવાનથી બધું ઉદ્ભવ્યું છે. અને આધ્યાત્મિક જગત પણ ભગવાનથી જ આવી રહ્યું છે. તો આવી રીતે જે કંઈ પણ આપણને ખબર છે અથવા તો જે આપણને ખબર નથી, એ બધું જ ભગવાનથી આવે છે. ભગવાન જ ઉત્પત્તિ કરતા છે અને વિનાશ પણ ભગવાન જ કરાવે છે. ગોલોક ચાર્ટ જયારે જોયું હતું ત્યારે આપણે ડિટેલમાં જોયું હતું કે બ્રહ્માંડનું સર્જન કેવી રીતે થાય છે. તો બ્રહ્માંડનું સર્જન થાય છે ભગવાનના એક અંશ રૂપ, જેને આપણે પ્રથમ પુરુષ અવતાર કહીએ છીએ. કયા છે આ પિક્ચરમાં અહીંયા આપેલા છે ને? તો આપણે વાત થઈ હતી કે બધા બ્રહ્માંડો, અસંખ્ય બ્રહ્માંડોની રચના ક્યારે થાય? કે જ્યારે આ જે અવતાર છે ભગવાન, એ ઉચ્છ્વાસ કરે ત્યારે બ્રહ્માંડ પ્રકટ થાય છે એમના બધા રોમકૂપોથી. અને જ્યારે શ્વાસ લે છે અંદર, ત્યારે બધા એમની અંદર સમાઈ જાય છે. આવી રીતના કયા વિષ્ણુ છે? આ વિષ્ણુ, 3 વિષ્ણુ વિશે આપણે જાણ્યું હતું. કારણોદક વિષ્ણુ અથવા તો મહાવિષ્ણુ પણ એમને મહાવિષ્ણુ. હા, મહાવિષ્ણુ છે. તો મહાવિષ્ણુના પ્રત્યેક રોમકૂપથી એક બ્રહ્માંડ, એક રોમકૂપથી એક બ્રહ્માંડ, એટલે કે અસંખ્ય બ્રહ્માંડની રચના થયા કરે છે. કાલાવધિ કેટલી છે? આ મહાવિષ્ણુ શ્વાસ બહાર કાઢે, બધું પ્રકટ, શ્વાસ અંદર લઈ લે એટલે બધું જતું રહે છે, એમની અંદર બધું સમાઈ જાય છે. તો આટલી જ કાલાવધિ હોય છે. પરંતુ એ કાલાવધિ આપણે જોયું હતું ને બ્રહ્માજીની સાપેક્ષમાં કેટલો સમય હોય છે. તો આવી રીતે જે કંઈ પણ સર્જન થાય છે અથવા તો વિનાશ થાય છે, બધાનું કારણ જેટલી પણ શક્તિઓ છે, ભૌતિક અથવા તો આધ્યાત્મિક, બધી શક્તિઓ ભગવાનની છે. તો હવે આપણે જોઈશું કે ભગવાન કોણ છે, પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. તો અહીંયા આ શ્લોકમાં ભગવાન શું જણાવી રહ્યા છે? મત્ત પરંતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમિદં પ્રોતમ પુત્રે મણિગણા ઇવ. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. ભગવાન ખૂબ ક્લિયર કટ અહીંયા જણાવી રહ્યા છે. ઘણા બધા લોકો છે ને કે દેવી દેવતામાં એમની શ્રદ્ધા હોય છે. તો આ અધ્યાયમાં જ ભગવાન જણાવે છે કે દેવી દેવતામાં શ્રદ્ધા રાખે, એના વિશે શું કહે છે ભગવાન, એ આપણે જોઈશું. તો અહીંયા ભગવાન જણાવે છે ને કે મારાથી શ્રેષ્ઠ કોઈ તત્વ નથી. તો આ એક શ્લોકથી જ આપણને ખબર પડી જાય કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. બધાથી શ્રેષ્ઠ ભગવાન જ છે. તો બધાના કારણ પણ ભગવાન જ છે. તો ભગવાન જ બધા કારણોના કારણ છે. જેવી રીતે બ્રહ્માજી કહે છે બ્રહ્મ સંહિતામાં, શું કહે છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે, તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. તો જે નેકલેસ હોય છે, અહીંયા જે કઈ
માતાજીઓ છે બધાને ખબર હોય કે નેકલેસ હોય તો કેવી રીતે આપણે મોતીને જોઈએ તો આપણને એમ થાય ને કે સરસ એક ડિઝાઇન મોતીથી જ થઈ રહી છે, પરંતુ એની અંદર જે દોરો છે એ આપણે જોઈ શકતા નથી. તો આવું તો નથી ને મોતી પોતાની આધારે જ ટકેલા છે આવા શેપમાં પર્ટિક્યુલર નેકલેસના? ના. તો સેમ વે જે કંઈ પણ અહીંયા છે જેટલા ગ્રહો છે એ બધા જ જે કંઈ પણ અસ્તિત્વમાં છે એ બધું ભગવાનના આધારે રહેલું છે. ભગવાન આપણને નથી દેખાઈ રહ્યા, પરંતુ બધું ભગવાનના આધારે રહેલું છે. શું કામ ભગવાનને નથી જોઈ શકતા? કારણ કે આપણી ઇન્દ્રિયો એક તો અક્ષમ છે ભગવાનને જોવા માટે, એટલી સક્ષમ નથી, ને બીજો કે ભગવાન છે એ ભગવાનનું દેહ છે દિવ્ય છે, અને આપણે અહીંયા ભૌતિક જગતમાં છીએ, ભૌતિક ચક્ષુથી ક્યારે પણ જોઈ શકીશું નહીં. 11મા અધ્યાયમાં આપણે જોઈશું કે અર્જુનજીને પણ જયારે વિરાટ રૂપ પોતાનું બતાવે છે ભગવાન, ત્યારે કહે છે કે આ ભૌતિક દ્રષ્ટિથી તું મને ક્યારે પણ જોઈ શકીશ નહીં. તો આગળ શું જણાવે છે? રસો અહમપ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્યયો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખે પૌરુષમ ઋષુ. હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું. પાણીમાં સ્વાદ? પાણીનો સ્વાદ કેવું છે ભાઈ? મીઠું છે, ખાટું છે, ખારું છે? કેવું છે સ્વાદ પાણીનો? પાણીનો સ્વાદ ત્યારે ખબર પડે છે, આમ તો આપણે એટલું આપણને ખબર ન પડે, એટલો રિયલાઇઝ ન થાય, પરંતુ જ્યારે નિર્જલા એકાદશી રાખી હોય ત્યારે બીજા દિવસે જ્યારે પારણા કરતા હોઈએ ત્યારે પાણી પીએ તો ખબર પડે કે પાણીનો સ્વાદ કેવું છે. અથવા તો ખૂબ તરસ લાગી છે, ઉનાળાના દિવસ છે, ઘણા સમયથી પાણી નથી પીધો, ત્યારે પાણી આપણે પીએ તો ખબર પડે છે આપણને બધાને કે પાણીનો સ્વાદ કેવો હોય છે. તો ભગવાન કહે છે કે પાણીમાં હું સ્વાદ છું. તો જ્યારે પણ પાણી પીતા હોઈએ ને આપણે, ત્યારે ભગવાનને યાદ કરવાનું. પહેલાના જમાનામાં કેવું હતું કે હજી પણ ઘણા લોકો એવા જોવા મળે છે, કાંઈ પણ ખાતા હોય અથવા તો પીતા હોય તો પહેલા ભગવાનનું નામ બોલે, પોતે પણ બોલે ને કોઈને બોલાવડાવે. ધારો કે જય શ્રી કૃષ્ણ પોતે બોલે, પછી સામેવાળો જ્યારે એને આન્સર આપે ત્યારે જ પાણીનો એ ગ્રહણ કરતો હોય, અથવા તો કાંઈ ખાય, અથવા હરે કૃષ્ણ બોલે, સામેવાળો જ્યારે રિપ્લાય કરે ત્યારે જ એનું ગ્રહણ કરે. પરંતુ આજકાલ આ બધું ઓછું થઈ ગયું છે. તો પાણીમાં હું સ્વાદ છું. સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છું. સૂર્યનો પ્રકાશ કેવો છે? સૂર્ય આખા બ્રહ્માંડને એ પ્રકાશિત કરે છે, એટલું સૂર્યનો તેજ હોય છે. ચંદ્ર છે, ચંદ્રની શીતલતા છે. પછી 15મા અધ્યાયમાં ભગવાન કહે છે કે વનસ્પતિઓ છે, વનસ્પતિઓમાં જે રસ છે એ ક્યાંથી આવે છે? તો ભગવાન કહે છે હું જ ચંદ્રમાં બનીને બધી વનસ્પતિઓને રસ પ્રદાન કરું છું. વૈદિક મંત્રોમાં ઓમકાર છું. આપણે જો કોઈ વેદોનું જ્ઞાન ધરાવતું હોય તો કે વેદોમાં ક્યાં લખેલું છે? કૃષ્ણ વિશે ક્યાં આપેલું છે? તો ભગવાન કહી રહ્યા છે કે વૈદિક મંત્રોમાં ઓમકાર જ હું છું. કોઈ પણ વૈદિક મંત્ર લઈ લઈએ, ઓમ ગણપતે નમઃ, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ, કોઈ પણ મંત્ર આપણે લઈએ વૈદિક મંત્ર, તો શરૂઆત ક્યાંથી થાય છે? ઓમ થી શરૂઆત થતી હોય છે. તો એ ઓમકાર જ ભગવાન કહી રહ્યા છે કે હું છું. તો કૃષ્ણ છે, બધા મંત્રોની શરૂઆતમાં જ કૃષ્ણ આવે છે. હું આકાશમાં શબ્દ તથા મનુષ્યમાં સામર્થ્ય છું. આપણે એકબીજાને જે સાંભળી શકીએ છીએ, કોના લીધે? તો ભગવાનનો જે ભગવાન બતાવી રહ્યા છે પોતાની શક્તિ કઈ છે? આકાશમાં શબ્દ, એ જે અવકાશ છે આકાશમાં, તેના કારણે આપણે એકબીજાને સાંભળી શકીએ છીએ. હવે ભગવાન જો પોતાની આ શક્તિ જો ખેંચી લે તો આપણી બધી જ ટેકનોલોજી છે એ ધરી ત્યાં જ રહી જશે. અને બીજો મનુષ્યમાં સામર્થ્ય છું. ઘણા લોકો હોય ને એમને લાગે હું એટલે કે ખૂબ બળવાન, હું એટલે ખૂબ જ્ઞાની છું, હું એટલે ખૂબ હોશિયાર. એક વખત વાંચો ને બધું યાદ રહી જાય મને. હું એટલે કે મને તો ગાતા ખૂબ સરસ આવડે છે, હું તો ડાન્સમાં ખૂબ એક્સપર્ટ છું, એવું આપણને લાગે છે ને. તો ભગવાન કહી રહ્યા છે કે આ સામર્થ્ય છે ને તારામાં મારા લીધે છે. તો કૃષ્ણ પાણીના સ્વાદ વિશે કેમ બોલે છે હમણાં જ આપણે ચર્ચા કરી છે. તો અહીંયા ભગવાને બતાવ્યું છે, આ એક ચાર્ટના રૂપમાં આપણી સમક્ષ છે, જેથી આપણે જોઈ શકીએ કે ભગવાને પોતાની જે શક્તિઓ છે કેવી રીતે આપણે ભગવાનને યાદ કરી શકીએ. તો સ્વાદ પાણીમાં ભગવાન કહી રહ્યા છે સ્વાદ હું છું. ચંદ્ર અને સૂર્યનો પ્રકાશ હું છું. 7.8 થી લઈને 11માં જે શ્લોક છે એ શ્લોકના આધારે આ ટેબલ બનાવેલું છે. તો વૈદિક મંત્રોમાં ઓમકાર જ હું છું ભગવાન કહે છે. અને જે આકાશ છે તો એમાં આવાજ છે ભગવાન. મનુષ્યોની ક્ષમતા છે, પૃથ્વીની સુગંધ છે. પૃથ્વીની સુગંધ કેવી રીતે? તો જ્યારે ઉનાળાના દિવસો જાય અને પહેલો જ્યારે વરસાદ આવે છે અને આ તપતી ધરતી ઉપર જ્યારે વરસાદની બૂંદો પડે ત્યારે કેવી ભીની ભીની કેવી સુંદર સુગંધ આવે છે. તો ભગવાન કહે છે કે મારા લીધે.
તો આ સુંદર સુગંધ છે. અને બીજો, કોઈ પણ જમીન છે ત્યાં આપણે કઈ વાવીએ, ત્યાં ચમેલીનું છોડ હોય અથવા તો ગુલાબનું છોડ હોય, અલગ અલગ ફૂલોના હોય, તો બધા ફૂલોમાં અલગ અલગ સુગંધ આવે છે ને. મોગરાનું છોડ હોય તો મોગરામાં જે સુગંધ છે કોના લીધે આવી રહી છે? પૃથ્વીથી આ ગંધ છે એ બધા છોડોને મળી રહી છે. પછી અગ્નિનું ગુણધર્મ કયું છે? ઉષ્મા. તો એ ઉષ્મા છે એ મારા લીધે છે. ભગવાન જણાવે છે જેટલા પણ લોકો બધા જીવી રહ્યા છે એ બધાનું જીવન જ હું છું. બધા તપસ્વીઓનું તપશ્ચર્યા હું છું. ઘણા લોકોને થાય કે હું એટલે કે મોટો તપસ્વી, હું તો એવી તપસ્યા કરું ને, ખૂબ ઘોર તપસ્યા હું કરી શકું છું. અરે, ઘમંડ કરવા જેવી કોઈ વાત નથી. તમે જો તપસ્યા કરી રહ્યા છો તો ભગવાનના લીધે તમે કરી શકો છો. ઘણા લોકોને એમ થાય કે નિર્જલા એકાદશી અમે રાખી શકીએ છીએ, તો કોના લીધે? ભગવાનના લીધે આપણે રાખી શકીએ છીએ. ભગવાનની કૃપા હોય તો જ આપણે તપસ્યા પણ ત્યારે જ કરી શકીએ જ્યારે ભગવાનની કૃપા આપણા ઉપર થાય છે. બધું જે કઈ અસ્તિત્વમાં છે એનું મૂળ બીજ છે એ જ કૃષ્ણ છે. બુદ્ધિશાળી લોકોની બુદ્ધિ જ હું છું. ઘણા લોકોને થાય ને, આપણે હમણાં વાત કરી કે એક વખત વાંચો ને બધું મને યાદ રહી જાય છે. આવા જેવો એ બુદ્ધિશાળી. હું એટલે કે ડોક્ટર છું, કેટલો ભણેલો છું, હું એટલે કે PhD, હું એટલે કે એન્જિનિયર. આ જે બુદ્ધિ છે ને મેં આપી છે તને. પછી કહે છે કે બધા શક્તિશાળી પુરુષોનું પરાક્રમ હું છું. ઘણા લોકોને થાય હું કેટલો સામર્થ્યવાન છું. તો સામર્થ્ય જે છે તમારી અંદર કોના લીધે છે? કૃષ્ણને લીધે છે. મજબૂત જે કંઈ પણ છે તો એનામાં તાકાત જ ભગવાનના લીધે છે. અને ધાર્મિક સિદ્ધાંતોની જે વિરુદ્ધ નથી, તો એવો જાતીય જીવન પણ ભગવાનના લીધે છે. કેટલાક લોકો ભગવાન કૃષ્ણ વિશે કેમ નથી જાણતા? તો આપણે બધા તો ગુજરાતમાં છે એટલે મોસ્ટલી બધાને ખબર જ હોય કે કૃષ્ણ એટલે કે ભગવાન છે. પરંતુ ઘણા લોકો હોય ને કે જે કૃષ્ણને જ ભગવાન ન માને, અથવા તો ભગવાન કૃષ્ણ છે એવું નથી જાણી શકતા. શું કામ નથી જાણી શકતા? હરે કૃષ્ણ. તમને બધાને શું લાગે? હરે કૃષ્ણ. બાપુજી બોલો. ડિક્કીજી, હેમાજી, મેઘાજી, નિર્મલાજી, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અનિતા માતાજી. રજોતમો અને સત્વગુણ 3 ગુણોના હિસાબે આપણે એવા મોહિત થઈ ગયા છીએ કે આપણને ભગવાનની દર્શન વિશે જાણી શકતા નથી આપણે. યસ, ગુણો, જ્યારે ગુણો વાળું ચેપ્ટર આવશે ત્યારે આપણે જોઈશું કે ગુણોની અંદરમાં આપણે બધા આવી જઈએ તો કેવી રીતના આપણે ભગવાનને પણ ભૂલી જઈએ. તો અહીંયા આપણે જોઈશું કે ભગવાન, સોનાલીજી કહે છે કે આઈ થિંક કૃષ્ણ ભગવાનની માયાને લીધે. ઓકે, ધન્યવાદ. આપણે જોઈશું અહીંયા કે ભગવાન શું જણાવી રહ્યા છે કે શું કામ ભગવાનને નથી જાણી શકતા. તો તું જાણી લે કે સર્વભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, તે બધા જ મારી શક્તિ દ્વારા પ્રકટ થયેલા છે. એક રીતે હું સર્વકાય છું, પરંતુ સ્વતંત્ર છું. હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી, બલ્કે તેઓ મારે આધીન છે. પ્રકૃતિના 3 ગુણ છે. તો હમણાં માતાજીએ કીધું સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો જે 3 ગુણ છે, તો એ 3 ગુણ છે ભગવાન કહે છે કે મારી શક્તિ છે, મારા જ લીધે પ્રકટ થાય છે. અને બધું જે કઈ છે ભગવાનના લીધે પ્રકટ થાય છે. તો એવું કે માયાદેવીઓ કહીએ છીએ ને આપણે, આ 3 જે છે માયાદેવીઓ છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ ને. તો ભગવાન પછી માયાના અંદરમાં ભગવાન પણ આવી જાય છે, એવું થાય છે? ભગવાન આવી શકે માયાની અંદરમાં? ના આવી શકે. ના આવી શકે. ભગવાન એ યોગ માયા છે. યસ. તો આપણે જોઈશું કે ભગવાન શું જણાવે છે આગળ. તો ભગવાન કહે છે કે હું સ્વતંત્ર છું, હું માયાની અંદર નથી આવતો. ઘણા લોકો છે કે ને કે કૃષ્ણનો તો જન્મ થયું છે, દેવકીના કુખે જન્મ લીધું. હવે જન્મ લીધે માતા પિતા હોય જેના, એ કોઈ ભગવાન ન હોય. ભગવાન તો અજન્મ હોય છે. જન્મ થયું એમનું તો એ કેવી રીતે ભગવાન થયા? એવું કહેતા હોય છે ને. કૃષ્ણને તો શ્રાપ લાગ્યો, દેવકીનો શ્રાપ લાગ્યો કૃષ્ણને. એના પગ ઉપર તીર લાગ્યો કૃષ્ણના, મૃત્યુ થઈ ગઈ કૃષ્ણની, એવું કહેતા હોય છે બધું. પરંતુ ભગવાન જે છે એ સ્વતંત્ર છે. ભગવાન માયાની અંદરમાં આવતા નથી. આગળ ભગવાન જણાવશે કે ભગવાન પ્રકૃતિના સ્વામી છે, એ ગુણોના આધીન નથી.
આ જે પ્રકૃતિના ગુણો છે એ ભગવાનના આધીન છે. તો 3 ગુણો સત્વ રજ તથા તમ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. તો 3 અવસ્થા હોય છે. એક હોય ગુણાધીન. ગુણાધીન અવસ્થા એટલે કે જે ગુણોના આધીન છે, એટલે આપણે બધા જીવ માત્રો છીએ. આપણે બધા આવીએ છીએ ગુણાધીન અવસ્થામાં. શું કામ? કારણ કે આપણે બધા પ્રકૃતિના જે ગુણો છે એના આધીન છે, એના અંડરમાં છે. આ પ્રકૃતિની જે દેવીઓ છે, આ પિક્ચર છે ઉપર આપણે જોઈ શકીએ છીએ. તો એ કઠપૂતળીની જેમ આપણને બધાને નચાવે છે અને આપણે એના અંડર આવીને જે કંઈ પણ કર્મ કરતા હોઈએ છીએ ગુણોના આધારે. તો આપણે ગુણોના અંડર છીએ એટલે ગુણાધીન છીએ. બીજી અવસ્થા છે તો ગુણાતીત અવસ્થા. ગુણાતીત અવસ્થા એટલે કે ભગવાનના જે ખૂબ જ શુદ્ધ ભક્તો છે, શિવજી છે, એ બધા જ આવી જાય છે ગુણાતીત અવસ્થામાં. અને ગુણાધીશ જે આવે છે, તો ભગવાન જે છે એ ગુણાતીત તો છે જ, ગુણોથી પર છે. ગુણો એમને ક્યારે પણ કોઈ પણ ઇફેક્ટ કરી શકતા નથી. તો ભગવાન ગુણાતીત તો છે જ, પરંતુ કૃષ્ણ છે એ ગુણાધીશ પણ છે. તો આપણે બધા છીએ, તો આપણે જો ભક્તિને સેવા કરીએ, ખૂબ ભક્તિ કરીએ, શુદ્ધ ભક્તિ કરીએ, તો આપણે ગુણાતીત અવસ્થા સુધી પહોંચી શકીએ. પરંતુ ગુણાધીશ કોઈ ન બની શકે. ગુણાધીશ કેવલ અને કેવલ કૃષ્ણ છે. તો આવી રીતે ભગવાન કહે છે કે અવિનાશી, ભગવાનનો તો ક્યારે નાશ થતું નથી, બધો ભગવાનથી જ ઉદ્ભવે છે. તો આપણે નથી જાણી શકતા ભગવાનને. શું કામ? હમણાં આપણો પ્રશ્ન હતો ને જે, કારણ કે આપણે આ જે 3 ગુણો છે, હમણાં માતાજી પણ કીધું ને, તો 3 ગુણોના અંડરમાં આપણે આવીએ છીએ. 3 ગુણોથી આપણે ઇફેક્ટેડ થઈ જઈએ છીએ, જેના કારણે આપણે ભગવાનને જાણી શકતા નથી. તો હવે માયા છે, અચ્છા ખબર તો પડી ગઈ, માયાના કારણે આપણે ભગવાનને નથી જાણી શકતા. તો હવે એનાથી બહાર કેવી રીતે નીકળવાનું? કોઈ રસ્તો ખરો? કેવી રીતે નીકળી શકીએ આ હરે માયાની? કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, ભગવાનને શરણાગતિ કરવાથી. ખૂબ સરસ, હરી બોલ. તો તમારા કોન્સેપ્ટ ખૂબ ક્લિયર છે. તમે એના પહેલા પણ કર્યું છે માતાજી ક્લાસ? હરે કૃષ્ણ. ક્લાસ તમે લેવલ 1 ના કર્યા છે માતાજી? ના, પહેલી જ વખત કરું છું. અચ્છા, તો તમારું વાંચન ખૂબ સરસ છે. તો પછી તો આપણે જોઈશું કે કેવી રીતે આપણે આ માયા છે એનાથી બહાર આપણે નીકળી શકીશું. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે 7મા અધ્યાયનું 7.14. શું કહે છે? દેવી એષા ગુણમયી મમ માયા તુરત્યયા મામ એવ યે પ્રપત્યન્તે માયા મેતામ તરંતિ તે. પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. ભગવાન પોતે જણાવી રહ્યા છે કે આ જે માયા છે પ્રકૃતિના ગુણોની બનેલી, એને જીતવું તો ખૂબ જ દુષ્કર છે. એનાથી આપણે જો કહીએ ને પોતાની મેળે, તો આપણે ક્યારે પણ એને પાર કરી શકીએ નહીં. તો પછી રસ્તો શું છે? પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે, મામ એવયે પ્રબધ્યન્તે, એના પહેલા પણ પ્રબધ્યન્તે એટલે શરણાગતિ, એના પહેલા પણ 2.7 શ્લોક છે, આપણે વાત થઈ હતી કાલે, કાર્પણ્ય દોષ વાળો, એમાં પણ ભગવાનની શરણાગતિ અર્જુન સ્વીકારે છે ને. તો અહીંયા પણ ભગવાન કહી રહ્યા છે કે મારી શરણાગતિ જે સ્વીકારે છે, જેઓ મને શરણાગત થાય છે, તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. હવે આપણે કહીએ કે ના ના, માયાથી હું દૂર રહીશ, માયાના સંપર્કમાં નહીં આવીશ, ના માયાથી હું જીતી જઈશ, તો પોતાની મેળે આપણે ક્યારે પણ માયાને પાર કરી શકીશું નહીં. પરંતુ હા, માયાના સ્વામી કોણ છે? કૃષ્ણના શરણે જઈશું તો આપણે એને પાર કરી શકીશું. એક ઉદાહરણ સાથે સમજવાની કોશિશ કરીએ આપણે, કે જો આપણે કોઈના ઘરે ગયા હોઈએ અને ત્યાં એ લોકોએ પેટ ડોગ રાખેલું હોય, તો પછી આપણે ત્યાં જઈએ અને એ આપણા ઉપર ખૂબ બાર્કિંગ કરે, ખૂબ આપણા ઉપર ભોંકે, તો આપણે શું કરીએ? એ ડોગ દૂર થા, દૂર થા, દૂર થા, મારી દૂર થા. તો થઈ જાય? આપણે પોતાની મેળે પ્રયત્ન કરીએ તો ન થાય ને. પછી આપણે શું કરીએ કે એના જે માલિક છે એને આપણે બોલાવીએ, ઓ ભાઈ જો તો તમારા ડોગને જોવો તો જરા, કેટલો હેરાન કરી રહ્યો છે મને. તો પછી એ ભાઈ આવે અને પછી આવીને એને કહે કે ટોમી ગેટ ડાઉન ટોમી, હેરાન નહીં કરતો, ગેટ ડાઉન. તો પછી ટોમી છે એ આપણને હેરાન કરવાનું બંધ કરી દે છે. તો સેમ વે ભગવાન છે એ માયાના સ્વામી છે. તો પછી ભગવાન જો કે માયા આપણને ખૂબ હેરાન કરીને આપણે જો ભગવાનના શરણે જઈએ, ભગવાનની ભક્તિમય સેવાઓ કરીએ, તો ભગવાન છે એ માયાને ઓર્ડર આપે છે, માયા ગેટ ડાઉન, મારા ભક્તને વધારે હેરાન નહીં કરતી.
તો આવી રીતે આપણે માયાને પાર કરી શકીએ, બીજો તો એનો કોઈ જ રસ્તો નથી. અહીંયા જો આ પિક્ચરમાં એક ભક્ત છે, એ તણાઈ રહ્યો છે પાણીમાં, અને જયારે ભગવાનની શરણાગતિ સ્વીકારે છે તો ભગવાન પછી તરત જ આવે છે, ગરુડ ઉપર સવાર થઈને પોતે આવે છે એની સહાયતા કરવા માટે. તો જે માયાથી પર છે ને એ જ આપણને બચાવી શકે ને. આપણે બધા પ્રકૃતિના ગુણોના અંડર છીએ, આપણે બધા જીવ છીએ, તો આપણે કેવી રીતે પોતાની મેળે એને જીતી શકીશું? આપણા જે સદગુરુ ગુરુદેવ જે હોય છે, ગુરુ જે હોય છે, એ પોતે બદ્ધ નથી, એ સ્વતંત્ર થઈ ગયા છે, એટલે ગુણાતીત અવસ્થા એમણે પ્રાપ્ત કરી લીધી છે. તો એ આપણને ભગવાનની શરણે લઈ જઈ શકે છે. તો ગુરુના શરણે જવાથી, કૃષ્ણની શરણાગતિ સ્વીકારવાથી જ આપણે આ માયાથી જે છે માયાને પાર કરી શકીએ. પછી આગળ શું જણાવી રહ્યા છે? ન મામ દુષ્કૃતિ નો મૂઢા પ્રપદ્યન્તે નરાધમઃ માયયા અપરત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિતઃ. જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, ભગવાન જણાવે છે કે 4 પ્રકારના લોકો છે ને એ મારું શરણ નથી ગ્રહણ કરી શકતા. કયા 4 પ્રકારના લોકો છે? તો પહેલી કેટેગરી આવી રહી છે મૂઢા. મૂઢા એટલે કે જે મૂર્ખ છે, ભગવાન જણાવે છે. મૂર્ખ કેવા? તો દિવસ સવાર થાય ત્યારથી લઈને સતત એ પોતાના કામ, પૈસા કમાવા પાછળ પડ્યા હોય છે. તો પ્રભુપાદજી એમને કહે છે કે ગધેડાને જેમ કામ કરતા હોય. તો એવા લોકો છે મૂર્ખ, મૂઢા લોકો છે, એ ભગવાનની શરણે નથી આવતા. બીજો, તો જેઓ મનુષ્યમાં અધમ છે. અધમ છે એટલે કે કેવા? તો બ્રાહ્મણ કુટુંબમાં જન્મ મળ્યો છે, તો બ્રાહ્મણ કુટુંબમાં જન્મ લીધા પછી અથવા તો વૈષ્ણવ કુટુંબમાં જન્મ લીધા પછી પણ ભગવાનની શરણે નથી આવતા, ભગવાનની ભક્તિની સેવા નથી કરી શકતા. હવે હોય છે ને સરનેમ હોય છે ચતુર્વેદી. ચતુર્વેદી એટલે કે 4 વેદોનું જેને નોલેજ હોય, પરંતુ વેદોનું જ્ઞાન એ પ્રાપ્ત કરે છે, અથવા તો વેદો ભણી પણ લે, વેદોનું પછી આપણે એમને પૂછીએ કે ભગવાન કોણ છે, તો એ જ એમને આઈડિયા હોતો નથી, એ જ એમનો કોન્સેપ્ટ ક્લિયર નથી હોતું કે ભગવાન કોણ છે. અને ભગવદ્ ગીતાના 15મા અધ્યાયના 15મા શ્લોકમાં શું કહે છે ભગવાન? વેદેશ્ચ સર્વે અહમેવ વેદ્યો. બધા વેદો જાણીને કોને જાણવું છે? તો કૃષ્ણને જાણવાનું છે. તો એ જ નોલેજ એ પ્રાપ્ત કરી શકતા નથી. તો પછી એવા લોકો શું થઈ ગયા? અધમ થઈ ગયા, મનુષ્યોમાં અધમ થઈ ગયા. ત્રીજી કેટેગરી કઈ છે? કે માયા અપરત જ્ઞાન, એટલે કે જેમનું જ્ઞાન છે એ માયા વડે હરાઈ ગયું છે. કેવા લોકો હોય માયા વડે જ્ઞાન હરાઈ ગયું? તો વૈજ્ઞાનિકો છે, દાર્શનિકો છે, સાયન્ટિસ્ટ, અને એ બધા લોકો શું કહે કે આજે તમે જીવન તમારું સારી રીતે ચાલી શકે છે, કોના કારણે? અમારા કારણે. અમે શોધો કરીએ છીએ નવા વસ્તુની, જેના કારણે તમને સુખ સુવિધા મળી રહે છે. તો અને ભગવાનમાં બિલકુલ માનતા નથી, પોતાનો જ્ઞાનનો જ એમને અભિમાન હોય છે. એમને લાગે છે અમે જ ખૂબ જ્ઞાની છીએ. શું કામ? કારણ કે આ માયાએ એમનું જ્ઞાન હરી લીધું છે, જેના કારણે એ ભગવાનની શરણ ગ્રહણ કરી શકતા નથી. ચોથી કઈ કેટેગરી છે? આ તો આસુરિક છે, એટલે કે ટોટલ નાસ્તિક પ્રવૃત્તિ જે છે એને કહેવામાં આવે છે આસુરમ. આસુરમ એટલે કે આવું નહીં કે મોટા મોટા સિંગડાવાળા આસુર. આસુરી પ્રવૃત્તિ કોને કહેવાય? તો જે નાસ્તિક લોકો છે, જે ભગવાનમાં માનતા જ નથી. કોને કીધું છે? ભગવદ્ ગીતા વિશે તમે જ્ઞાન આપી રહ્યા છો, કોને કીધું છે? ભગવાને જ આ જ્ઞાન આપ્યું હતું. કોણ ગયું હતું કુરુક્ષેત્રમાં જોવા? ગયા હતા તમે જોયું છે ક્યારે ભગવાનને? આવી દલીલો એ કરતા હોય છે, ભગવાનમાં માનતા જ નથી. શાસ્ત્રો કોણે લખ્યા છે? શાસ્ત્રો કોણ ગયું હતું જોવા? તો ભગવાનમાં માને જ નહીં. આવા લોકો કહેવાય નાસ્તિક પ્રવૃત્તિ વાળા, આસુરી પ્રવૃત્તિ વાળા. તો આવા લોકો જે છે, તો ભગવાન કહે છે કે એવા દુષ્ટો મારું શરણ ગ્રહણ કરી શકતા નથી. આ 4 કેટેગરીના લોકો ક્યારે પણ ભગવાનના શરણે આવી શકતા નથી. તો અહીંયા ઉદાહરણો આપેલા છે જો, કે ગધેડાની જેમ મૂઢા, એટલે કે ગધેડાની જેમ બસ કામ કરવાનું, દિવસથી માંડીને રાત્રિ સુધી બસ કામ કરવાનું. શું કામ? પૈસા કમાવા છે. તો એટલા માટે કામ કરતા હોય કે પોતાનું જે લિવિંગ સ્ટાઇલ છે એને જ ગ્રોથ કરવાની છે. આવી રીતે જે કામ કરે ગધેડાની જેમ તો મૂઢા કહેવાય. પછી આવે છે અધમ. તો અહીંયા જગાઈ મધાઈનું ઉદાહરણ આપેલું છે કે જગાઈ મધાઈ ચૈતન્ય ચરિતામૃતની ઘટના છે. તો ચૈતન્ય મહાપ્રભુ નિત્યાનંદ મહાપ્રભુ છે, તો નિત્યાનંદ મહાપ્રભુને ખૂબ હેરાન કરતા હોય છે. આ જગાઈ ને મધાઈ 2 ભાઈઓ હોય છે, બ્રાહ્મણ કુટુંબમાં એમનું જન્મ થયેલું હોય, અને કેવા હોય? તો અધમ કાર્યો કરે, એ શાસ્ત્ર વિરુદ્ધ કાર્યો કરતા હોય છે, અને નિત્યાનંદ પ્રભુને ખૂબ હેરાન કરીને એક દિવસ જયારે નિત્યાનંદ પ્રભુને મારવા આવે છે ત્યારે ચૈતન્ય મહાપ્રભુ ગુસ્સે થઈ જાય છે અને સુદર્શન ચક્રનું આહ્વાન કરે છે.
પછી ભગવાનના ભક્તો કેવા હોય, નિત્યાનંદ પ્રભુ રોકે છે, એમને કહે છે કે ના પ્રભુ, તમારું આ જે જન્મ છે ને એ દુષ્ટોનો સંહાર કરવા માટે નથી થયો, આ ભક્તિનો પ્રસાર કરવા માટે થયો છે. સંહાર કરશો. હરે કૃષ્ણ. કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. આમ તમે દુષ્ટોનો સંહાર કરશો તો આ તો કલિયુગ ચાલી રહ્યું છે, તો તમે કોને કોને મારશો? તો એ રોકી દે છે. પછી આ જે જગાઈ મદાઈ છે એ ભક્તોના સંપર્કમાં જયારે આવે છે ત્યારે એમનું પણ લાઈફ ટ્રાન્સફોર્મેશન થાય છે અને એ પણ ભક્ત બની જાય છે. પરંતુ કેવા છે એ તો અધમ છે, મનુષ્યમાં અધમ કહેવાય. બ્રાહ્મણ કુટુંબમાં જન્મ હોય તો પણ આવા કર્મો કરતા હોય. પછી તો રાવણ છે. રાવણ એટલે કે માયા અપરત જ્ઞાન આસુરમ, આસુરી પ્રવૃત્તિ ધરાવે છે. આજે રાવણ છે, ભગવાનમાં માનતા જ નથી. પછી થી અચ્છા તો ભગવાન, તો પછી તમારા શરણે કોઈ આવે, કોણ આવે છે? આ 4 પ્રકારના લોકો તો નથી આવતા, તમારા શરણે કોણ આવે? તો ભગવાન કહે છે કે હા આવે છે ને, 4 પ્રકારના લોકો છે એ મારા શરણે આવે છે. કયા કયા છે? ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિ નોર્જુન આર્ત જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિની સેવા કરે છે. સુકૃતિ શબ્દ કયો વાપરે છે ભગવાન? સુકૃતિ. સુકૃતિ કોને કહેવાય? ખૂબ પુણ્ય કર્મ હોય તો એને કહેવાય છે સુકૃતિ. સુકૃતિ 2 પ્રકારની હોય છે, એક તો જ્ઞાત સુકૃતિ હોય અને એક અજ્ઞાત સુકૃતિ હોય. જ્ઞાત સુકૃતિ એટલે કે આપણને ખબર છે અને આપણે એ પુણ્ય કર્મ જયારે કરતા હોય, અને અજ્ઞાત સુકૃતિ એટલે કે આપણી પાસેથી કોઈ સંઘ છે એ કીર્તન કરતા કરતા ભગવાનનું જઈ રહ્યો છે અને આપણને પૂછે કે મંદિર ક્યાં આવેલું છે, અને આપણે એને બતાવી કે અહીંયાથી તમે સ્ટ્રેટ જાઓ પછી લેફ્ટ ટર્ન લઈ લેજો તો ત્યાં મંદિર આવેલું છે. તો એ શું થઈ ગયું? ભક્તોની જયારે આપણે આવી રીતના મદદ કરી, અજ્ઞાત રીતે કરી, આપણને જાણ નહોતી, તો આ થઈ ગઈ બધી આપણી અજ્ઞાત સુકૃતિઓ. તો જો આપણી સુકૃતિઓ હોય ને તો જ આપણે ભગવાનના શરણે આવી શકીએ. તો ભગવાન ખૂબ સુંદર શબ્દ વાપરે છે, સુકૃતિ, સુકૃતિજન, કે જે ભગવાનના શરણે આવે છે. કયા કયા છે? તો કહી રહ્યા છે આર્ત. આર્ત એટલે કે જે દુઃખી હોય. તો દુઃખી કેટેગરી છે પહેલી કેટેગરી, કે દુઃખમાં હોય ત્યારે ભગવાનને યાદ કરે. પછી તો જિજ્ઞાસુ. જિજ્ઞાસુ કેટેગરી કેવી છે? તો જાણવા માટે એમની જિજ્ઞાસા હોય. આ હરે કૃષ્ણ વાળા શું કરતા હોય છે? એમની પાસે આ બેડ બેગ ગલામાં લટકતી હોય છે પ્લાસ્ટરની જેમ, આ શું કરતા હોય છે? ચાલ તો જાણીએ, આ ભગવદ્ ગીતાના ક્લાસમાં શું શીખડાવે છે? આવી રીતે જે આવે છે તો જિજ્ઞાસુ કેટેગરીમાં આવે. પછી તો કહે છે કે અર્થાર્થી, પૈસા માટે, ભગવાન પાસે જે પૈસા માટે આવતા હોય એ છે અર્થાર્થી કેટેગરી. ભગવાન તમે તો, તમારે પત્ની કોણ છે? લક્ષ્મી તો તમારા પત્ની છે, થોડી કૃપા કરો ને, થોડું લક્ષ્મીજીને કહો ને કે થોડું પોતાનું જે પાલવ છે આમ હલાવી દે, તો અમારી પર પણ કૃપા થઈ જાય લક્ષ્મીજીની. તો પૈસા માટે જે ભગવાનના શરણે આવતા હોય છે, શું કે ભગવાનને કે થોડી સી તો લિફ્ટ કરા દી, આવી રીતે ભગવાનના શરણે આવે તો આ થઈ ગયા અર્થાર્થી. પછી આવી રહ્યા છે જ્ઞાની. જ્ઞાની કેટેગરી છે જે જ્ઞાન માટે ભગવાનના શરણે આવે છે. તો 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્ય ભગવાનની ભક્તિમાં સેવા કરે છે. દુઃખી છે જે દુઃખમાં હોય, અર્થાર્થી, જિજ્ઞાસુ, અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે, કે ખરેખર એને જ્ઞાન પ્રાપ્ત કરવું છે. હું કોણ છું? હું શા માટે આ દુનિયામાં આવ્યો છું? ભગવાન કોણ છે? આ જે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જે પ્રયત્નશીલ હોય છે. આ 4 કેટેગરી છે. હવે દરેક સુકૃતિના ઉદાહરણો આપો. તો તમે મને કહો 4 કેટેગરી જોઈ તો કઈ કેટેગરીમાં કોણ આવે? પહેલી ઘટના કઈ છે અને કઈ કેટેગરીમાં આવે એ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પહેલી કઈ ઘટના છે? અને 4 કેટેગરી હમણાં જોઈ ને આપણે, આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. દુઃખ, કેપીજી લખે છે દુઃખી કેટેગરીમાં પહેલી આવે છે. ઘટના કઈ છે? મકરમચ્છ હાથીનો પગ પકડી લીધેલો છે જી, એટલે દુઃખી છે અને ભગવાનને યાદ કરે છે છેલ્લે, એનાથી યુદ્ધ સહન નથી થતું ને તો. યસ હેમા માતાજી, ખૂબ સરસ. ગજેન્દ્ર મોક્ષની આ ઘટના છે, શ્રીમદ ભાગવતમાં જેનો ઉલ્લેખ છે. ગજેન્દ્ર નો જયારે મગર છે એ પગ પકડી લે છે અને આજુબાજુ બધા પાસે મદદ માટે જોઈ છે, કોઈ એની સહાયતા નથી કરતો, ત્યારે શું કરે છે? ભગવાનની શરણાગતિ સ્વીકારે છે. તો પછી ભગવાન પણ તરત જ આવી જાય છે ને એની સહાયતા કરવા માટે.
તો આ ગજેન્દ્ર મોક્ષની ઘટના આવે છે આર્ત એટલે કે દુઃખી કેટેગરીમાં. બીજી કઈ ઘટના છે એ તો બધાને જ ખ્યાલ છે, બધા જવાબ આપો. દ્રૌપદી ચીરહરણ. હા, દ્રૌપદી દ્રૌપદીજી ચીરહરણ હતા. ચીરહરણ થઈ રહ્યું છે. કયા કેટેગરીમાં આવે એ પણ? દુઃખી. Yes. ત્રીજી કઈ ઘટના છે અને કઈ કેટેગરીમાં આવે? હરે કૃષ્ણ. ખ્યાલ છે કોઈને? કોણ દેખાઈ રહ્યા છે પિક્ચરમાં આપણને? દેવકી માતાજી છે. ના માતાજી, શુકદેવજી છે જે જન્મ લેવા નહોતા માંગતા. તો પછી ભગવાન આવે છે એમને સમજાવવા માટે કે તમને માયા છે એ તમને સ્પર્શ નહીં કરે, પછી એ જન્મ લે છે. તો શુકદેવજીની ઘટના છે. તો એ આવે છે જ્ઞાનીની કેટેગરીમાં. શુકદેવજી જ્ઞાની હતા. પછી ચોથી કઈ ઘટના છે? કોણ છે આ પિક્ચરમાં? બુદ્ધ ભગવાન છે. ના માતાજી, આ પરીક્ષિતજી છે. પરીક્ષિતજી શુકદેવજી પાસેથી શ્રીમદ ભાગવતમનું જ્ઞાન લઈ રહ્યા છે. તો પરીક્ષિત મહારાજ આવે કઈ કેટેગરીમાં આવે? પરીક્ષિત મહારાજ જિજ્ઞાસુ, એ જાણવા માટે એમની ઈચ્છા હતી ને, ઉત્સુકતા હતી ને, તો જિજ્ઞાસુ કેટેગરીમાં આવે. પછી નીચેની જે સ્લાઇડ છે એમાં પહેલી કઈ ઘટના છે? પ્રહલાદજી છે. ના, ધ્રુવ મહારાજ છે. ધ્રુવ મહારાજ છે. ધ્રુવ મહારાજ તપસ્યા કરે છે અને ભગવાન આવે છે ને, તો કઈ કેટેગરીમાં આવે ધ્રુવ મહારાજ? એ જ્ઞાનની કેટેગરીમાં. એ અર્થાર્થી એટલે કે પેલા અર્થાર્થી હોય છે. અર્થાર્થી કઈ પ્રાપ્ત કરવાની કામનાથી ભગવાનની શરણે જાય છે અને પછી જ્ઞાનીની કેટેગરીમાં પણ આવે છે. અને એના બાજુમાં જે ઘટના છે કોણ છે? હનુમાનજી છે. હનુમાનજી છે. આ પ્રભુ શ્રી રામ સાથે સુગ્રીવજી છે. પ્રભુ શ્રી રામ અને સુગ્રીવજી છે. હનુમાનજી હા, સુગ્રીવજી છે. પણ લખી છે રામ ભગવાન અને સુગ્રીવજી. યસ કેપીજી, બરાબર. તો સુગ્રીવજી અને રામ ભગવાન કઈ કેટેગરી આવે એમાં? શું કામ સુગ્રીવજી ગયા હતા ભગવાનની શરણે? અર્થાથી. અર્થાર્થી, રાજ્ય જોઈતું હતું ને, બલિ એમના જે ભાઈ હોય છે એમની પાસેથી. પછી જે લાસ્ટ પિક્ચર છે એ કઈ ઘટના છે? ખ્યાલ છે કોઈને? નૈમિષારણ્યમાં જયારે બધા ઋષિ મુનિઓ, શૌનક આદિ બધા ઋષિ મુનિઓ છે અને સૂત ગોસ્વામીજીના પાસેથી શ્રીમદ ભાગવતમનું જ્ઞાન લેવા ઈચ્છે છે. કેટલા હતા એ? 88,000 ઋષિ મુનિઓ હતા. તો એ કઈ કેટેગરીમાં આવે બધા? તો એ પણ જિજ્ઞાસુ કેટેગરીમાં આવે છે. ઓકે, તો ધ્રુવ મહારાજને આપણે કીધું ને કે શું કામ એ આવે છે અર્થાર્થી કેટેગરીમાં. તો આપણે જોઈશું આ ઘટના છે ધ્રુવ મહારાજની. ધ્રુવ મહારાજ કોના પુત્ર હતા? તો મનુ રાજાના જે પુત્ર હતા, ઉત્તાનપાદ રાજા, એના પુત્ર હતા ધ્રુવ મહારાજ. તો બે માતાઓ હોય છે, એક હોય છે સુરુચિ અને એક હોય છે સુનીતિ. ધ્રુવ મહારાજની માતા સુનીતિ છે અને બીજી જે હોય છે સાવકી માતા સુરુચિ. જયારે ઉત્તાનપાદ રાજા આવે છે યુદ્ધની પાછળ પોતાના રાજ્યમાં, તો એમના ખોળામાં બેસવા માટે આ જે સુરુચિ માતાનો પુત્ર એમની ખોળામાં બેઠેલો હતો. તો ધ્રુવ મહારાજ પણ જાય છે પોતાના પિતાને ખોળામાં બેસવા માટે, પરંતુ સુરુચિ શું કરે છે? તો એને કાઢી મૂકે છે, કે છે કે ના, તું ઉતરી જાય. ને ખોળામાંથી ઉતારે છે ને કહે છે કે તું તો ખૂબ છે ને કે તારું ભાગ્ય સારું નથી. જો તને તારા પિતાના ખોળામાં બેસવું હોય ને તો તને મારા કોખેથી જન્મ લેવું પડે. અને જા હવે તું નારાયણ પાસે જા, અને એ જો તારી ઉપર કૃપા કરે ને તો જ તું તારા પિતાની ખોળામાં બેસી શકે, અધરવાઇઝ નહીં. તો ધ્રુવ મહારાજ છે, નાનકડા હોય છે, 5 વર્ષના, પરંતુ ક્ષત્રિય છે. તો એમનું લોહી ઉકળે છે અને પોતાની માતા પાસે જાય ને પોતાની માતા પછી પૂછે છે કે શું થયું? તો બધી ઘટના જણાવે છે. અને એમની માતા શું કે ના, સુરુચિએ સાચું કીધું છે કે નારાયણ પાસે તને વિનંતી કરવી જોઈએ. પછી નાનકડા એવા બાળક છે અને નારાયણને પ્રાપ્ત કરવા માટે નીકળી જાય છે, વનમાં નીકળી જાય છે. શું કામ? તો એમને પોતાના
જે દાદા છે, બ્રહ્માજી છે, એમના કરતા પણ મોટા રાજ્યનું, અને એ પણ કેવું, જે શાશ્વત હોય એવા લોકની કામના હોય છે કે બ્રહ્માજી કરતા પણ મોટો લોક મને પ્રાપ્ત થાય, એટલા માટે તપસ્યા કરે છે. નારદજી એમને મળે છે અને નારદજી એમને ગાઈડ કરે છે. અને કયો મંત્ર આપે છે નારદજી? હરે કૃષ્ણ. કયો મંત્ર આપે છે? વાસુદેવાય. ભગવાન ઓમ વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. આ મંત્ર આપે છે ને. 6 મહિના સુધી ધ્રુવ મહારાજ છે તપસ્યા કરે છે. પહેલા જાય તો કેવી તપસ્યા હોય, તો કેવળ ફળ જે છે એનું એ આરોગ્યની તપસ્યા કરતા હોય, પછી પાંદડા, આવી રીતે એક એક મહિનામાં એક એક વસ્તુ ઓછી કરી નાખે, પછી કેવળ જળ ગ્રહણ કરે, પછી કેવળ વાયુ ઉપર રહે છે, અને છેલ્લે શું કરે, તો શ્વાસ પણ નથી લેતા, એટલે કે વાયુ પણ નથી લેતા. આવી રીતે કઠોર તપસ્યા કરે છે. કોઈ કઠોર તપસ્યા કરે તો શું થાય, તો ઇન્દ્ર છે, ઇન્દ્રનું જે આસન છે એ જ હલક ડુલક થવા માંડે છે. તો આવી રીતે પછી એ બ્રહ્માજી પાસે જાય છે, અને પછી બ્રહ્માજી એમને કહે છે કે હમણાં ભગવાન એમને દર્શન આપવાના છે. તો ભગવાન છે એ દર્શન આપે છે, અને નારદજી ઉપદેશ આપી રહ્યા છે, અને કઠોર તપસ્યા કરી છે. પછી ભગવાન દર્શન જયારે આપે છે ને, તો શું થાય છે કે એ બોલી જ નથી શકતા ભગવાન સામે કાંઈ પણ, અને વિચારે છે મનમાં કે અરે મેં શું માગી લીધું, મને મનમાં આવી કામના કેમ હતી કે મને કોઈ વસ્તુ જોઈએ છે, એટલા માટે હું ભગવાનની શરણે આવ્યો. તો પછી ભગવાન છે ને પોતાનું શંખ એના માથે અડાડે છે, જેનાથી એ બોલી શકે છે, ભગવાનની સ્તુતિ કરી શકે છે, ખૂબ સુંદર સ્તુતિ કરી શકે. અને પછી ધ્રુવ મહારાજ સ્તુતિ કરે છે, અને ભગવાન ને કહે છે કે મને હવે કાંઈ નથી જોઈતું. પરંતુ ભગવાન કહે છે ના, તે ઈચ્છા તો કરી હતી ને, તો તને આખા પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવવા મળશે. 36,000 વર્ષ સુધી આખા પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવે છે ધ્રુવ મહારાજ. એ પણ કેવી રીતે, તો બધી એમની ઇન્દ્રિયો સક્ષમ હોય છે, અને લોકની એમને કામના હતી તો લોક પણ આપે છે, ધ્રુવ લોક, જે શાશ્વત લોક છે. અને એમની ઈચ્છા હતી કે ભગવાન એમના સાથે રહે, તો ક્ષીરોદકશાહી વિષ્ણુના રૂપમાં એમની સાથે રહે છે નિત્ય. તો ભગવાન અહીંયા પણ આપી દે છે જે એની કામના હોય, અને શાશ્વત ધામ પણ એમને આપે છે. તો આવી રીતે ધ્રુવ મહારાજની ઘટના આવે, જેનાથી પહેલા અર્થાર્થી હતા અને પછી જ્ઞાનીની કેટેગરીમાં જો શંખ અડાડે છે અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો એવી રીતે પછી શું જણાવી રહ્યા છે, આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. તો જે જ્ઞાની કેટેગરી છે, 4 કેટેગરી બતાવી, તો ભગવાન કહે છે કે એ શું કરે, જ્ઞાન, પછી જ્ઞાન તો એને પ્રાપ્ત થઈ જાય કે ભગવાન કોણ છે, તો કૃષ્ણ છે, ને કૃષ્ણ સાથેનો પોતાનો સંબંધ, પછી એ સર્વશ્રેષ્ઠ છે, કારણ કે એ ભક્તિમય સેવામાં પરોવાઈ જાય. અને આવી રીતે એ હું તેને અત્યંત પ્રિય છું અને તે પણ મને ખૂબ પ્રિય છે. બહુનામ જન્મ નામંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે, તે મને સર્વ કારણોના કારણ જાણી મારે શરણે આવે છે. આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. આપણને થાય ને કે શું કામ અમે આટલા જણા ક્લાસ અટેન્ડ કરીએ છીએ, કારણ કે ભગવાન પોતે જણાવે છે કે અનેક જન્મોના પાછળ જ્ઞાન પ્રાપ્ત થાય, અને પછી જ ભગવાન વાસુદેવ છે એ જ બધા કારણોના કારણ છે, એ જાણી શકે અને ભગવાનના શરણે આવી શકે છે. તો એ આવા જે મહાત્મા છે દુર્લભ છે, એટલા માટે બધા લોકો છે એ કૃષ્ણ ભાવનામૃત ગ્રહણ કરી શકતા નથી. મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિ મનુષ્યો માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. હવે ઘણા લોકો, જે બુદ્ધિ લોકો છે, શું જાણે કે કૃષ્ણ છે પહેલા નહોતા, પછી જન્મ લીધું દેવકીજીના કુખે, પછી ફરીથી અવ્યક્ત થઈ ગયા. તો આવું નથી. નિરાકાર પોતે બધા આ સૃષ્ટિમાં જે કંઈ પણ છે તો બધાને આકાર છે, પરંતુ કૃષ્ણ કેવા છે, તો એક તું હી નિરાકાર, એવું કહેતા હોય છે. તો ભગવાન શું કહે છે કે આવા લોકો છે બુદ્ધિહીન છે, કે જે મને પહેલા નિરાકાર માનતા હોય છે. નિર્ગુણનો અર્થ શું થાય છે, નિર્ગુણ અને નિરાકાર? તો નિર્ગુણ એટલે કે ભગવાન છે બધા ગુણોથી પરે છે, પ્રકૃતિના ગુણોથી, અને નિરાકાર એટલે કે ભગવાનનો આકાર ભૌતિક આકાર નથી, ભગવાનનું તો શરીર દિવ્ય શરીર છે. તો આવી રીતે, પરંતુ લોકો શું માને, બસ નિરાકાર પ્રકાશ છે એ જ બધું છે, તો પ્રકાશની આરાધના કરતા હોય છે. આપણે જોઈ ગયા છીએ પ્રકાશ એટલે શું છે, તો ભગવાનના જ દિવ્ય અંગનો પ્રકાશ છે. હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિવાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રકટ કરતો નથી, તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત્ત રહું છું, અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા તથા અવિનાશી છું. મૂર્ખ લોકો છે ક્યારેય ન જાણી શકે. શું કામ? કારણ કે ભગવાન પોતાની યોગ માયા શક્તિ છે ને, અંતરંગ શક્તિ એટલે કે યોગ માયા શક્તિથી પોતાને કવર કરી લે, અને પછી તો બીજા લોકો હોય
તો ધ્યાન માર્ગ ઉપરથી જાય, અષ્ટાંગ યોગ માર્ગથી જાય તો એમને શું દેખાય? પ્રકાશ, ફક્ત પ્રકાશ. હા, ખૂબ પ્રકાશ છે, ખૂબ પ્રકાશ. ભગવાન એટલે પ્રકાશ. અમે સાક્ષાત્કાર કરી લીધું છે. ભગવાન એટલે કે પ્રકાશ છે, બીજું કાંઈ નથી ત્યાં. ભલા બીજું ક્યાંય નથી. શું છે? તો પ્રકાશ જ છે, એવું એ માનતા હોય છે. શું કામ? કારણ કે ભગવાને તો એમની સમક્ષ પોતાને કવર કરી લીધું છે. કઈ કવરિંગ છે? યોગ માયા શક્તિની. ભગવાન કોની સમક્ષ પ્રકટ થાય? કેવળ ભક્તિના માર્ગથી જ ભગવાનને જોઈ શકીએ. ભગવાન ભક્તિમય સેવા કરીએ તો જ ભગવાન પોતાની આ કવરિંગ જે છે એને હટાવી દે છે અને આપણે ભગવાનનું સાક્ષાત્કાર એમના ઓરિજિનલ રૂપમાં કરી શકીએ છીએ. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે એ બધું જ જાણું છું. અને હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. કેવી રીતે? ભગવાન બધું જાણે છે. અચ્છા, તો ભગવાન ભવિષ્યમાં થવાનું છે એ પણ જાણી રહ્યા છે, તો પછી બધું ફિક્સ જ છે ભવિષ્યમાં જે થવાનું છે. તો શું કામ અમે કર્મ કરીએ? શું કામ સારા કર્મો કરવાના? શું કામ ખરાબ કર્મો ને આ બધા કર્મમાં ફસવાનું? તો આવું નથી. ભગવાન જાણે છે કે જે પ્રકૃતિના ગુણો છે, તો કયા ગુણો તમે સિલેક્ટ કર્યા? તો ભગવાન જાણે છે કે હવે તમારી સાથે શું થવાનું છે. સત્વ ગુણ સિલેક્ટ કર્યો તો ભગવાન કે હા, હવે મને ખબર છે કે તારું ભવિષ્ય શું થવાનું છે. તમો ગુણ સિલેક્ટ કર્યું તો હા, હવે તું કેવી રીતે ફસાવાનું છે એ હું જાણું છું, એવું ભગવાન કહી રહ્યા છે. અને બીજું, તો ભગવાન બધાને જાણે છે ને આપણે જાણી શકતા નથી. શું કામ? કેવી રીતે નથી જાણી શકતા? કારણ કે ભગવાન પોતાના ઓરિજિનલ રૂપમાં પોતાના ધામમાં વિરાજમાન છે. ઓરિજિનલ રૂપ કયું છે ભગવાનનું? હરે કૃષ્ણ. દ્વિભુજ, શ્યામ સુંદર મુરલી મનોહર શ્યામ અને સુંદર. જે રૂપ છે ભગવાન ઓરિજિનલ રૂપ છે, એ રૂપમાં ક્યાં વિરાજમાન છે ભગવાન? ગોલોકમાં. ગોલોક વૃંદાવનમાં. તો આપણે એટલા માટે ભગવાનને આપણે બધા નથી જાણી શકતા. દ્વૈત ભ્રમણામાંથી કેવી રીતે મુક્ત થવું જોઈએ? સુખ દુઃખ છે, લાભ હાનિ છે, સારું નરસું, એ બધી જે દ્વૈત ભ્રમણા છે એમાંથી કેવી રીતે નીકળી શકીશું? તો જે મનુષ્ય પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વોથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દૃઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. તો પાપ કર્મો, કયા પાપ કર્મો અને પુણ્ય કર્મો બંનેના જે હિસાબ છે એ 0 થઈ જવા જોઈએ, તો આપણે ભગવાનની ભક્તિમય સેવા કરી શકીએ અને દૃઢ નિશ્ચયપૂર્વક એ પણ, અને તો આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીશું. હવે શું કહી રહ્યા છે કે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. બ્રહ્મ શબ્દનો આપણે ચર્ચા થઈ હતી કે અલગ અલગ અર્થ થાય છે શ્લોકના મુજબ, આચાર્યો આપણને સમજાવે છે. તો બ્રહ્મ એટલે કે દિવ્ય. તો જે બુદ્ધિશાળી મનુષ્યો છે અને જન્મ મૃત્યુને જે ચક્ર છે, જ્ઞાન જેને પ્રાપ્ત કરી લીધું છે, તો ખબર પડે કે મારે ક્યાં જવાનું છે, જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટવાનું છે, તો પછી શું કરે? એ ભગવાનની ભક્તિનો આશ્રય કરે છે અને પછી ભગવાન દૃઢ નિશ્ચયપૂર્વક એ ભગવાનની ભક્તિનો આશરો ગ્રહણ કરે છે અને એ ભક્તિમય સેવામાં પરોવાઈ જાય છે. પછી શું કહે છે? તો જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. તો જે જાણે છે કે ભગવાન કોણ છે અને ભગવાન જે છે ભગવાન કૃષ્ણ છે અને ભગવાન જ બધા કારણનું કારણ છે, બધા જગતના, દેવોના અને યજ્ઞના સ્વામી પણ ભગવાન છે. એનાથી પહેલા પણ 5.29 માં ભગવાને કીધું છે. શું કીધું હતું? કે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ, બધા લોકોનો મહેશ્વર કોણ છે? હું છું. તો આવી રીતે અહીંયા ફરીથી કહી છે કે ભગવાનને જો જાણી જઈએ આ રીતના કે ભગવાન જ બધાનો નિયામક ભગવાન છે અને પોતાના મૃત્યુ સમય પછી મનુષ્ય શું કરી શકે છે? તો ભગવાનને યાદ કરી શકે છે. હવે ભગવાનને યાદ કરવાથી શું ફાયદો થશે? કાલના અધ્યાયમાં ભગવાન જણાવવાના છે. તો કૃષ્ણ વિશે જ્ઞાનનો મહિમા આપણે આ અધ્યાયમાં જોયું છે. ભગવાન કૃષ્ણની શક્તિઓનું જ્ઞાન ભગવાને આપ્યું છે, પરાશક્તિ અને અપરાશક્તિ. ભગવાન કૃષ્ણને શરણાગતિ થવાથી ફાયદો શું થાય છે? દેવી દેવતાઓની જે પૂજા છે અને વ્યક્તિવાદ જે છે એ વિશે જાણ આપી અને ભ્રમણામાંથી ભક્તિ તરફ. તો ભગવાન માયાને કેવી રીતે તરી શકીશું? જ્યારે ભગવાનની શરણાગતિ સ્વીકાર કરીશું ત્યારે જ આપણે એ માયાને પાર કરી શકીશું. તો આની સાથે આ સુંદર મજાનું 7મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિથી ધૈર્યપૂર્વક સાંભળ્યું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। हरे कृष्णा सर्वे ने। हरे कृष्ण हरे माता जी। कृष्णा। हरे कृष्णा।